नमस्कार, मारी विशेष रजूआत ज्योतिष चक्र में आपनु हार्दिक स्वागत छे। हूँ छु पंकज शर्मा। दर्शक मित्रों, आपणे दर रविवारे आ कार्यक्रम थकी मळीए छीए, जेमां आपने जणावीशुं 12 नवेम्बर थी 18 नवेम्बर आ एक अठवाडियामां केवी रहेशे ग्रहोनी चाल, कई कई राशिना जातकोनी बदलाशे किस्मत अने साथे ज पैसा प्रोपर्टी अने पावरनो जणावीशुं जबरदस्त फॉर्म्युला। राजकीय दृष्टिए केवा फेरफारो थई शके अने शेर बजारनी केवी रही शके छे आगामी चाल, ए पण आपने जणावीशुं। अने साथे साथे ए पण जणावी दईए के आ कार्यक्रममां आपना मूंझवता प्रश्नोनुं निराकरण पण आपीशुं। तेना माटे आप अमारा टोल फ्री नंबर पर फोन करी शको छो। तो चालो शुरू करिए आजनो आ विशेष कार्यक्रम ज्योतिष चक्र। बार राशिना जातकों माटे आगामी 12 नवेम्बर थी 18 नवेम्बर सुधीनुं आ अठवाडियानुं फळकथन केवुं रहेशे तेना विशे तमाम जानकारी अने मार्गदर्शन आपवा माटे न्यूज 18 गुजरातीना स्टूडियो पर उपस्थित छे बेजान दारूवालाना पुत्र, जाणीता ज्योतिष अने एस्ट्रो फ्रेंड चिराग बेजान दारूवालाजी। चिराग भाई, आपनुं स्वागत छे ज्योतिष चक्र विशेषमां। श्री गणेशाय नमः। सौ प्रथम तो आपणे राशिफळथी ज वात करीशुं। आम तो आज दिवाळीनो पर्व छे, त्यारे दर्शकोने पण आजना आ दीपावली फेस्टिवलनी खूब खूब शुभेच्छाओ अने चिराग भाई आपने पण शुभकामनाओ। थैंक यू पंकज भाई। हवे सौथी पहेला मेष राशिनी वात करी लईए। मेष राशि माटे केवुं रहेशे आगामी सप्ताह? श्री गणेशाय नमः। नमस्कार मित्रों, केम छो? उम्मीद राखुं छुं कि आप बधा मजामां हशो। मित्रों, हुं छुं चिराग दारूवाला અને આપણે દર રવિવારે સવારે મળીએ છીએ। હું આ બધાને આગ્રહ કરીશ કે આપ અમારી સાથે દર રવિવારે સવારે જોડાઓ, જરૂરથી આપણને કંઈક ને કંઈક લાભ થશે। મિત્રો, આજે દિવાળીનો પર્વ છે, હું આપ બધા મિત્રોને દિવાળીની ઢેર સારી શુભકામનાઓ આપું છું કે આવનારું આ સમય, આવનારું આ વર્ષ આપણા જીવનમાં ખુશીઓ લઈને આવે અને ઇમ્પોર્ટન્ટલી આપ જે જે કાર્ય વિચારી રહ્યા છો, જે જે કાર્ય કરી રહ્યા છો, એનામાં પ્રભુ આપણી સાથે રહે, માં લક્ષ્મીજીનો આશીર્વાદ આપણા ઉપર રહે, ગણેશજીનો આશીર્વાદ આપણા ઉપર રહે અને જે વિઘ્નો આવે છે એ દૂર થાય। આપ બધાને દિવાળીની ઢેર સારી શુભકામનાઓ। મિત્રો, હવે વાત કરીશું કે આવનારું અઠવાડિયું એટલે કે 12 નવેમ્બર થી 18 નવેમ્બર 2023 નું અઠવાડિયું આ બધા માટે કેવું રહેશે? શરૂઆત કરીએ મેષ રાશિથી। ગણેશજી કહે છે કે મેષ રાશિના જાતકો, આવનારો આ સમય જબરદસ્ત છે। આર્થિક જે પ્રશ્નો હતા, આર્થિક જે તકલીફો હતી, એનું નિકાલ આવશે। તમે જો લાંબી યાત્રાનો વિચાર કરી રહ્યા છો, જીવનસાથી સાથે જવાનું, તો એના પણ સારા યોગો દેખાય છે। તમારી જે સ્વાસ્થ્ય છે ઉત્તમ રહેશે। વાહન ચલાવી રહ્યા હો મેષ રાશિના જાતકો, તો થોડુંક ધ્યાન રાખવાની જરૂરત છે। સાવધાની રાખશો તો ચિંતા કરવાની જરૂર નથી। આ અઠવાડિયું આપણા જીવનમાં પોઝિટિવિટી લઈને આવશે, ખુશીઓનો આગમન થશે અને ઇમ્પોર્ટન્ટલી જે લીગલ પ્રશ્નો હતા, પોલીસ કેસ કહી શકો, કોર્ટ કેસ કહી શકો, પ્રોપર્ટી રિલેટેડ જે તકલીફો હતી, એમાં પણ સમાધાન તમને જોવા મળશે। લીગલ પ્રશ્નોનો પણ નિકાલ આવશે। મેષ રાશિના જાતકો, અઠવાડિયું સારું રહેશે। બીજી રાશિ વૃષભ રાશિ। ગણેશજી કહે છે વૃષભ રાશિના જાતકો, વ્યવસાયમાં સારું લાભ મળી શકે છે। ગુરુ આપણા જીવનમાં ગ્રોથ આપશે, નવા પ્રોજેક્ટ્સ, નવા ટેન્ડર્સ તમને મળી શકે છે। જે લોકો કેમિકલના વ્યવસાય સાથે જોડાયેલા છે, લિક્વિડ પ્રોડક્ટ સાથે જોડાયેલા છે, થોડુંક સાવચેતી રાખવાની જરૂરત છે। ઉધાર આપવું નહીં કે ઉધાર લેવું નહીં। આ અઠવાડિયે તમે જે જે કાર્યો વિચારી રાખેલા એમાં સફળતા જરૂરથી મળશે। પરિવારનો સહયોગ, જીવનસાથીનો સહયોગ મળશે। ઇમ્પોર્ટન્ટલી તમે એક્સપાન્શનનું વિચાર કરી રહ્યા છો, તો એક્સપાન્શનનું પણ તમે પ્લાનિંગ કરી શકો છો। આ અઠવાડિયે તમે જે કંઈ પણ ડિસિશન્સ લો છો,
सफलता आपड़ा घरनो दरवाजो खटखटावशे एटले के तमने जरूर थी सफलता जोवा मळशे। आ अठवाडियु सारू रहेशे। तीजी राशि मिथुन राशि। गणेश जी कहे मिथुन राशि जातकों शुक्र आपने आर्थिक तकलीफों थी मुक्त करावशे। शुक्र आपड़ा जीवन में एक्सपांशन स्टार्टअप लईने आवनार छे। एटले के जो तमे नौकरी करी रहा छो, पोतानू कंईक व्यवसाय चालू करवानो विचार करी रहा छो, क्यांक ने क्यांक अड़चनो आवती थी, ए अड़चनो हवे तमने दूर थती दिखाशे। परिवार साथे सारो समय पसार थशे अने मिथुन राशिना जातको एम गणी लो कि तमे पोताने बहुत सारी रीते प्रूव करी शकशो। समाज मा मान सम्मान वधशे, लोको तमारी वात मानशे, लोको तमने फॉलो करशे। मिथुन राशिना जातको आ अठवाडिये तमारू सपनू पूरू करी शको छो। तमे प्रॉपर्टी बुक करवानू विचार करी रह्या छो, वाहन खरीदवानू विचार करी रह्या छो, क्यांक ने क्यांक सफलता नहोती मळती, क्यांक ने क्यांक अड़चनो आवती थी, एटले हवे ए अड़चनोनो समापन थशे अने हवे तमे खरेखर जीवन में आगळ वधशो। आवनारो आ समय सारू रहेशे। चौथी राशि कर्क राशि। गणेश जी कहे कर्क राशि ना जातको जे कहीं करवू छे करी नाखो, वधारे विचार ना करता, जेटलू वधारे विचार करशो कन्फ्यूजन में रहशो, स्ट्रेस में रहशो, कई पण नहीं करी शको। एटले के वधारे विचार कर्या करता डायरेक्टली करी नाखो। प्रॉपर्टी में रोकाण करवानो विचार करी रह्या छो, जो तमे इन्वेस्टर्स छो तो प्रॉपर्टी इन्वेस्टमेंट आपड़ा माटे सारू रहेशे। जीवन साथी साथेना संबंधों में पण सुधार आवशे। सौथी सारू ए छे के तमने मानसिक शांतिनो अनुभव थशे। कर्क राशिना जातको जो लांबी मुसाफरी करवानो विचार करी रह्या छो तो रोकाई जजो। लॉन्ग ट्रावेल लांबी मुसाफरी आ अठवाडिये ना करता। कर्क राशिना जातको आवनारो आ अठवाडियु आपड़ा जीवन में कंईक सारू लईने आवनार छे, चिंता करवानी जरूर लगती नथी। पांचवी राशि सिंह राशि। गणेश जी कहे छे सिंह राशिना जातको आ अठवाडिये नवा नवा लोकोना नवा नवा प्रभावशाली लोकोना संपर्क में आवशो। आवकना नवा विकल्पो उपलब्ध थशे। वैवाहिक जीवन में पण तालमेल जलवायेलो रहेशे। आजीविका में वधारो थशे। जे लोको रिलेशनशिप ने नेक्स्ट लेवल ऊपर लई जवानो विचार करी रह्या छे आ अठवाडियु सारू रहेशे। आ अठवाडियु ईश्वरीय सहायता तमने मळशे अने बुध आपड़ा जीवन में स्टेबिलिटी, बुध आपड़ा जीवन में एक पुशअप, एक धक्को, एक ग्रोथ लईने आवनार छे। एटले के आपणुं प्रदर्शन सारू रहेशे अने आपणने एनुं रिजल्ट, एनुं जे परिणाम छे ए पण सारू मळशे। छठी राशि कन्या राशि। गणेश जी कहे छे कन्या राशिना जातको जे लोको फेशन इंडस्ट्री ग्लैमर फील्ड साथे जोड़ायेला छे जबरदस्त मजा आवशे। तमारा व्यक्तित्व में पण हकारात्मक परिणामों जोवा मळशे। कन्या राशिना जातको एटलू जाणी लो के आ अठवाडिये आध्यात्म में अने धर्म कर्म में तमारो जे रस छे ए वधशे। तमे थोड़ुक वधारे धार्मिक थवाना छो। आ समय आवी गयो छे
શેર બજારમાં રોકાણ, મ્યુચ્યુઅલ ફંડ, પ્રોપર્ટીમાં રોકાણ સારું રહેશે. ફાર્મા સેક્ટર આપણા માટે વધારે સારું રહેશે અને ફાર્માની સાથે સાથે આઈટી સેક્ટર, આ બે સેક્ટર્સ કન્યા રાશિના જાતકો તમને સારું લાભ, સારું રિટર્ન 100-100% આપશે. યાત્રા કરી રહ્યા છો જો તો સેહતનું ધ્યાન રાખજો, એક્સિડન્ટ થવાના ચાન્સીસ છે. અલર્ટ મોડ પર રહેશો, સાવધાની રાખશો તો ચિંતા કરવાની જરૂર નથી, અને બની શકતું હોય તો લાંબી મુસાફરી ટાળો. આ અઠવાડિયું સારું રહેશે. બિલકુલ. હવે આપણી સાથે ફોનલાઈન પર દર્શકો જોડાયા છે. જૂનાગઢથી છે અભયસિંહ. અભયસિંહજી, જન્મ તારીખ અને સવાલ પૂછો. હેલો. હાલો. જન્મ તારીખ 4-8-2004. ઓકે. 3-9-2004. ઓકે. હેલો. હા, તમારો અવાજ આવી રહ્યો છે, તમે પ્રશ્ન પૂછો. હવે આવનારું વર્ષ કેવું રહેશે? હવે તમારો સમય તો સારું ચાલુ થઈ ગયું છે, પણ હવે તમને કાર્ય કરવાની જરૂરત છે. હવે અભ્યાસ માટે કેવું રહેશે? હું એ જ કહું છું કે તમારો સમય સારું થઈ ગયો છે, હવે તમને કરવાની જરૂર છે. તમે અભ્યાસ કરવા માંગતા હો, જો વિદેશ જવાનું પણ વિચાર કરી રહ્યા છો તો 6 મહિનાની અંદર તમે પ્લાનિંગ કરી લો, જરૂરથી તમને મજા આવશે. અને આવનારા 3.5-4 વર્ષ આપણા જીવનમાં ગ્રોથ લઈને આવનાર છે, અને એમ કહી શકો છો કે આ બેસ પીરિયડ છે. જે કંઈ કરવું હોય, જેવી રીતે કરવું હોય કરી નાખો. પાલનપુરથી સેજલબેન છે આપણી સાથે. સેજલબેન, જન્મ તારીખ જણાવો અને શું પૂછવા માંગો છો તે કહો. ગયા રવિવારે આપણે પૂછ્યું હતું ને કે મારો બાબાને 1-97 એની જન્મ તારીખ છે. ઓકે. એનો સવારનો સમય છે 9:20. એની સગાઈ માટે જે આ માંગો આવે છે, ગયા અઠવાડિયે કીધું હતું કે 24 તારીખ પછી સારા છે યોગો, એટલે હવે આ માંગો આવ્યું છે તો કેવું છે ગુરુજી? ને મેં ગયા અઠવાડિયે જે કીધેલું, મારું જવાબ એ જ રહેશે સેજલબેન, કે આવનારો સમય સારો છે, તમે વધારે વિચાર ના કરો, અને જે સમય તમને બતાવ્યું છે એ સમય ઉપર ધ્યાન આપીને વિચારી લો. લગ્નનું વિચાર કરી રહ્યા છો તો એના ઉપર ફોકસ આપો, જરૂરથી સારા પરિણામો તમને જોવા મળશે. મહીસાગરથી દિગ્વિજયસિંહ આપણી સાથે જોડાયા છે. જી, સવાલ જણાવો, જન્મ તારીખ પણ જણાવો. 16-9-99. ઓકે. જન્મ સમય 3:50 બપોરના. ઓકે. અને જન્મ સ્થળ છે લુણાવાડા, મહીસાગર. ઓકે, શું પૂછવા માંગો છો? એનું કેરિયર કેવું રહેશે અને એનો લગ્ન ક્યારે થશે? આપણા બાબા માટે છે. હા, બાબા માટે છે. દિગ્વિજયભાઈ, આપણા બાબાના લગ્નનું વિચાર કરી રહ્યા છો તો 2024ના અંતના અંતથી લઈને 2025નું અંત સારું છે લગ્ન માટે. તમારા સમાજની છોકરી મળી જશે, લગ્ન જીવન સારું રહેશે. અને કરિયર વાઇઝ તમે જો જોવા જાઓ તો બાબાનો જે સમય છે, ફરવરી પછીનો સમય સારો છે, એટલે આ સમય દરમિયાન જો બાબો કંઈ પણ કરવા માગતો હોય, પોતાનું વ્યવસાય કરવાનું માગતો હોય, તો એના માટે પણ પ્રયત્ન જરૂરથી કરે, સારું પરિણામ જોવા મળશે. તો ઘણા બધા દર્શકોના ફોન આવી રહ્યા છે, પરંતુ હાલ સમય થઈ ગયો છે એક નાનકડા બ્રેકનો. બ્રેક બાદ પાછા ફરીશું, ત્યારે વાત તુલા રાશિથી મીન રાશિના જાતકોના ફળકથાની કરીશું. આવો અરુણ સાહેબ. અમદાવાદના ધોળકામાં ધોળા દિવસે લૂંટનો બનાવ બન્યો છે, જેમાં પૂજા માટે લઈ જવાતા ઘરેણાના લૂંટાયા છે. તેમાં 5 તોલા સોનું, 1 કિલો ચાંદી લૂંટી લૂંટારુઓ ફરાર થયા છે. 2 લૂંટારુઓ બાઇક પર આવી લૂંટ ચલાવી ફરાર થયા, જેમાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી. ધોળકામાં કલીકુંડ વિસ્તારમાં ધોળા દિવસે લૂંટનો બનાવ બન્યો છે, જેમાં ધોળકાના કલીકુંડ વિસ્તારમાં આવેલી યુનિયન બેંક પાસે લૂંટની ઘટના બની છે. તેમાં કલીકુંડ વિસ્તારમાં આવેલ યુનિયન બેંકમાં મૂકેલ દાગીના આજે ધનતેરસ હોવાથી પૂજા કરવા માટે ઘરે લઈ જઈ રહ્યા હતા, તે વ્યક્તિ પાસેથી લૂંટારુઓ ચીલ ઝડપ કરી ફરાર થયા. આશરે 5 તોલા સોનું અને 1 કિલો ચાંદી જેટલા દાગીના લઈ પલ્સર પર આવેલ બે ઇસમો ચીલ ઝડપ કરી ફરાર થયા છે. સુરતના રેલવે સ્ટેશન પરથી સામે આવ્યા અંધાધૂંધીના દ્રશ્યો. વતન જવાની લાઈનમાં રેલવે સ્ટેશને એટલી મોટી માત્રામાં લોકો ઉમટી પડ્યા કે રેલવે સ્ટેશન પર અફરાતફરીનો માહોલ સર્જાયો.
જે લોકોની કન્ફર્મ ટિકિટ ન હતી એવા લોકો પણ રેલવે સ્ટેશન પહોંચી જતા ધક્કા મુક્કી થઈ. ટ્રેનમાં મુસાફરો લઈ જવાની ક્ષમતા કરતા પણ 6 ગણા વધુ લોકો રેલવે સ્ટેશન પર પહોંચી જતા ટ્રેનમાં બેસવા માટે રીતસરની પડાપડી થઈ. એવી ધક્કા મુક્કી થઈ કે જેમની ટિકિટ કન્ફર્મ હતી એવા લોકો ટ્રેનમાં ન ચડી શક્યા અને જે લોકોની ટિકિટના કોઈ ઠેકાણા ન હતા તે લોકો ટ્રેનમાં ચડી ગયા. સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 4 પર મુસાફરોએ પડાપડી કરી અને ધક્કા મુક્કી થતા અરાજકતા થતા એક વ્યક્તિનું દબાઈ જતા મોત થયું. જેમની ટિકિટ કન્ફર્મ હતી તેમની મોતની ટિકિટ આવી પડી. અંકિત બિરેન્દ્રસિંહ નામના યુવકનું મોત થયું. તે ટ્રેનમાં બિહાર છપરા વતન જઈ રહ્યો હતો. ધક્કા મુક્કીના લીધે 4 લોકો બેભાન પણ થયા. 5 લોકો દબાઈ જવાને કારણે ઢળી પડ્યા હતા. બેભાન થયેલા લોકોને પોલીસે CPR પણ આપી હતી અને જીવ બચાવીને લોકોને સારવાર માટે ખસેડ્યા હતા. બેભાન થયેલા લોકોને પોલીસે ટ્રોલીમાં સ્ટ્રેચરમાં દૂર ખસેડ્યા. અમુકને હોસ્પિટલે ખસેડવાની ફરજ પડી. તો સ્લીપર કોચમાં ઠસોઠસ મુસાફરો ભરેલા હોવાથી કેટલાકને શ્વાસ લેવામાં મુશ્કેલી પડી. 5 મુસાફરને શ્વાસ લેવામાં તકલીફ પડતા તેઓ બેભાન થઈ ગયા. બાળકો સાથે આવેલા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આ ઘટનાને પગલે રેલવે તંત્ર પોલીસ વિભાગ હરકતમાં આવ્યો. મોટી સંખ્યામાં પોલીસનો સ્ટાફ રેલવે સ્ટેશન પર દોડી ગયો. વધુ પોલીસ પણ સ્ટેશન પર તૈનાત કરાય. આ અંગે એડિશનલ DGP રેલવેના ડોક્ટર રાજકુમાર પાંડ્યન તાત્કાલિક તપાસના આદેશ આપી ચૂક્યા છે. આ પ્રકારની અંધાધૂંધી સર્જાવાનું મુખ્ય કારણ એકમાત્ર ટ્રેન પર 17 લાખથી વધુ લોકોની વસ્તીને નિર્ભર રહેવું પડતું હોવાનું જાણવા મળ્યું. સાથે જ પોલીસ સહિતના તંત્રની બેદરકારીના કારણે પરપ્રાંતિયોનો તહેવાર માતમમાં ફેરવાયો હોવાનું પણ સામે આવ્યું. સુરત રેલવે સ્ટેશન પર દિવાળીના તહેવાર નિમિત્તે વતન જતા લોકો વચ્ચે અફરાતફરી મચી ગઈ હતી, જેથી 4 લોકોને શ્વાસ લેવામાં તકલીફ થતા એકનું મોત નિપજ્યું હતું, જ્યારે અન્યની હાલત ગંભીર થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રકારની અંધાધૂંધી સર્જાતા રેલવે વિભાગની ગંભીર બેદરકારી સામે આવી. વધુ પોલીસ ગોઠવવાની ફરજ પડી. ત્યારે સુરત રેલવે સ્ટેશન પર બનેલી ઘટના બાદ ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી તુરંત રેલવે સ્ટેશન પહોંચ્યા અને રેલવે સ્ટેશનની મુલાકાતને લઈને પરિસ્થિતિ બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. જ્યોતિષ ચક્રમાં ચિરાગભાઈ આપણી સાથે જોડાયેલા છે. ચિરાગભાઈ, હવે વાત તુલા રાશિની કરીએ, શું ખાસ છે તુલા રાશિ માટે? હવે આપણે આઈએ 7મી રાશિ ઉપર, એટલે કે તુલા રાશિ ઉપર. ગણેશજી કહે છે કે તુલા રાશિના જાતકો, 8 વાડીએ તમને થોડુંક પોઝિટિવ રહેવાની જરૂર છે. ભાગ્યનો પૂરેપૂરો સાથ તમને મળશે. સૂર્ય તમને નાણાકીય લાભ કરાવશે. સૂર્ય તમને તમારા જે કાર્યમાં છે એમાં સિદ્ધિ અપાવશે. નવી ઓપોર્ચ્યુનિટીઝ તમને મળશે. ભાગીદારીમાં વ્યવસાય કરવાનું વિચાર કરી રહ્યા છો તો તુલા રાશિના જાતકો એમ ગણી લો કે જરૂરથી ફાયદો થશે. આ અઠવાડિયે તમે જે ડિસિશન્સ લેવા માંગો છો, ઇમ્પોર્ટન્ટ ડિસિશન્સ લઈ લેજો. સફળતા ઉપર તમે જરૂરથી પહોંચી જશો. તુલા રાશિના જાતકો, અઠવાડિયું આપણું સારી રીતે જશે, પણ સ્વાસ્થ્ય થોડુંક નરમ રહી શકે છે. વૃશ્ચિક રાશિ, ગણેશજી કે જે વૃશ્ચિક રાશિના જાતકો, અત્યારે નહીં તો ક્યારે નહીં, પ્રોપર્ટી ખરીદવાનું વિચાર કરી રહ્યા છો, કરી નાખો. બુકિંગ કરવાનું વિચાર કરી રહ્યા છો, કરી નાખો. બાળકો સાથે, પરિવારના સભ્યો સાથે જે તાલમેલ છે જબરદસ્ત રહેશે. લાંબા ગાળાના રોકાણ માટે સમય યોગ્ય છે. આરોગ્યની કાળજી રાખજો. અને વૃશ્ચિક રાશિના જાતકો, એમ ગણી લો કે તમે જીવનમાં ખરેખર ઘણું બધું કરી શકો છો. કોઈના ભરોસે બેઠા રહેવાની જરૂર લાગતી નથી. તમે ઇન્ડિપેન્ડન્ટ છો, પોતાના ઉપર વિશ્વાસ રાખીને કાર્ય કરો, જરૂરથી તમે આગળ વધશો. અને ફાઇનાન્શિયલી જે પૈસાની તકલીફો હતી, એ પૈસાની તકલીફો પણ હવે દૂર થતી દેખાશે. ધનરાશિ, ગણેશજી કહે છે ધનરાશિના જાતકો, લીગલ પ્રશ્નોનો હલ આવશે. મનોરંજનમાં સારો સમય પસાર થશે. જે લોકો સ્ટાર્ટઅપ કરવાનું વિચાર કરી રહ્યા છે, સમય સારો છે. ભાવનાત્મક અને શારીરિક રીતે તમે સ્વસ્થ રહેશો. પ્રેમમાં વૃદ્ધિ જોવા મળશે. શનિદેવને કાળા તલ ચડાવો. જરૂરથી આપણા જીવનમાં આવી રહેલી બાધાઓ, તકલીફો દૂર થશે અને શનિદેવનો આશીર્વાદ આપણા ઉપર રહેશે.
मकर राशि, गणेश जी कहे मकर राशि जातको जोश अने ऊर्जा में रहो, ते घना बदा कार्यों करी शको छो, वैवाहिक जीवन जबरदस्त रहेशे, उधार लेवानू टाड़ो तो सारू रहेशे आपड़ा माटे, मानसिक तनाव माथी तमने राहत मळशे। मकर राशिना जातको एम गणी लो के आ अठवाडिये तमे एन्जॉय करशो, आ अठवाडिये तमारा जीवन में सारी अपॉर्चुनिटीज तमने जोवा मळशे, अने जोवा पण नहीं मळे तमे सारी अपॉर्चुनिटीज क्रिएट करशो, नवा नवा लोकोना संपर्क में आवी शको छो, अने ए लोको आपणने आपणा जीवन में आगळ वधारवामां मददगार साबित थशे। कुंभ राशि, गणेश जी कहे कुंभ राशि जातको हवे शनिदेव आपणी राशि में बदलाव लईने आवनार छे, जीवन साथी नो सहयोग मळशे, इन्वेस्टर्स शोधी रह्या छो, इन्वेस्टर्स मळी शके छे, क्लाइंट्स नहोता मळता, तमे बहु ट्राय करी कन्विन्स करता था, पण आ अठवाडिये तमे ट्राय करजो, जरूर थी क्लाइंट्स मळशे, तमे लोकोने सारी रीते कन्विन्स करी शको छो, तमने न्याय मळशे, तमारी जे मेहनत छे, जे पास्ट मां तमे मेहनत करी छे, जे रोकाण कर्युं छे, एनुं सारू परिणाम तमने जोवा मळशे, अठवाडियुं सारू रहेशे। मीन राशि, गणेश जी कहे मीन राशि जातको उच्च अभ्यास माटे जे विद्यार्थी विदेश जवानु विचार करी रहा छे, सारा परिणामों जोवा मळशे, जीवन साथी नो सहयोग मळशे, व्यवसाय करी रहा छो, नौकरी करी रहा छो, तो कदाच मुसाफरी तमने करवी पड़ी शके छे, परिवार में थोड़ूक तनाव रहेशे, पण मन ने शांत राखीने कार्य करशो तो खरेखर मीन राशि जातको तमने मजा आवशे, आ अठवाडियो आपणा माटे सारू रहेशे, अने हुं आ बधा दर्शकों ने दिवालीनी फरीथी ढेर सारी शुभकामनाओ आपू छू। बिल्कुल, हवे आपणी साथे घणा बधा दर्शकों जोड़ाया छे, भूज थी छे भावनाबेन, भावनाबेन जन्म तारीख अने सवाल जल्दी थी। हेलो, हाँ जन्म तारीख जणावो अने सवाल पूछो। 5/91 हां 12/20 से बपोरे ने आंध्र प्रदेश आधुनी छे। ओके, मेरेज माटे वात आवे छे पण विलंब थाय छे, ને એક વાત આવેલી છે ઈ ભૂમિ નામ છે, હવે ઈ મેરેજ થયેલી છે એની સાથે ગોઠવો કે ના ગોઠવો? જો હવે આપણે ગોઠવો ના ગોઠવો એ કુંડલી મિલાન કરવું પડે, પણ મેરેજ ના જે સારા યોગ છે એ 2024 ના સેકન્ડ હાફ ના છે, એટલે જુલાઈ 2024 પછી સારા યોગો દેખાય છે, એટલે ચિંતા કરવાની જરૂર લાગતી નથી। મુંબઈ થી એક કોલર છે, હેલો નમસ્કાર, આપનું નામ અને જન્મ તારીખ જણાવો। હેલો, હેલો, લાગે છે એમને એમનો ફોન ડિસ્કનેક્ટ થઈ ગયો છે, અન્ય કોલર સાંભળીએ। હેલો, હા ગાંધીનગર થી છો આપ, નામ જણાવશો આપનું? તમને બેબી આટલું પૂછવું છે, દેવાંશી નામ છે, 2017 માં એનું ભણવાનું। હેલો, 2017 માં જન્મ છે, ભણવાનું કેવું છે દેવાંશી? દેવાંશીનું ભણવાનું તમે જો વિચાર કરી રહ્યા છો તો કરિયર વાઇઝ તો સારું રહેશે, હજુ તો બાળક બહુ જ નાનું છે, પણ આગળ જઈને તમે જો કરાવવા માંગતા હો તો ફાઇનાન્સ ફિલ્ડ, મેનેજમેન્ટ ફિલ્ડ બાળક માટે સારું રહેશે, કરિયર વાઇઝ ચિંતા ના કરતા। મહેસાણાથી જિગ્નેશ નાયક છે આપણી સાથે, જિગ્નેશભાઈ જન્મ તારીખ જલ્દીથી જણાવો અને ફટાફટ સવાલ કરો। 30/9/1990 ઓકે, અને સમય 11 વાગે સવારે। ઓપોર્ચ્યુનિટી મળશે, પણ હવે જયારે ઓપોર્ચ્યુનિટી મળે એમાં આગળ પાછળ કરીને પણ કરી નાખજો, આવનારા 1-1.5 વર્ષની અંદર પાછા યોગો દેખાય છે। સમયના ભાવે ચિરાગભાઈ આપણે આ કાર્યક્રમ અહીંયા અટકાવીએ છીએ, આપનો ખૂબ ખૂબ શ્રી ગણેશાય નમઃ। તો દર્શક મિત્રો, જ્યોતિષ ચક્ર કાર્યક્રમમાં અત્યારે આટલું જ, રજા આપશો, નમસ્કાર।